विरामत स्वागत। वडोदरा थी समाचार। वडोदरा में कोरोना नो सौथी वधु 490 पॉजिटिव केस छेल्ला 24 कलाक में नोंधाया छे। म्युनिसिपल कोर्पोरेशन द्वारा प्रथम वक्त 3 बॉन्ड दर्शावाया छे। अलग अलग स्मशान में 24 कलाक दरमियान 30 थी वधुनी अंतिम विधि थई छे। वडोदरा शहर नी सरकारी अने बिन सरकारी हॉस्पिटल में 90% बेड फूल थई गया छे। कुल 9,858 बेड की उपलब्धता सामे 7,084 बेड फूल छे। मात्र 2,774 खाली छे। 1,642 आईसीयू बेड की उपलब्धता सामे 1,424 पथारी फूल थई गई छे। वडोदरा की स्थिति पर वधु जानकारी पर संवाददाता क्यूनुस काजी आपे रहा छे। क्यूनुस, शुं छे वडोदरा की स्थिति अत्यारे? अलग अलग हॉस्पिटल में बेड की व्यवस्था शुं छे अत्यारे? विधि, वडोदरा शहर में चिंताजनक रीते कोरोना केसों सतत वधी रहा है। आंकड़ा की मायाजार वच्चे पण तंत्र भले काम कर रू हो, परंतु लोगों हवे स्वयंशिस्त जाळवी पड़शे और चिंताजनक रीते जे आंकड़ाओ आवी रहा है ते भयजनक है। वडोदरा म्युनिसिपल कोर्पोरेशन द्वारा राज्य सरकार आरोग्य विभाग द्वारा भले आंकड़ाओ जुदा जुदा आपवामां आवता होय, परंतु जे आंकड़ाओ आवे छे ते पण चिंताजनक है। गईकाले वडोदरा म्युनिसिपल कोर्पोरेशन द्वारा जे सत्तावार रीते बुलेटिन जारी करवामां आव्युं हतुं तेमां 393 केस दर्शाववामां आव्या हता अने 3 मौत दर्शाववामां आव्या हता। जो कि राज्य सरकारना आरोग्य विभागे जे बुलेटिन जारी कर्युं हतुं तेमां वडोदरा ग्राम्य 100 उपरांत केसों 111 केसों था और तेनी साथे ज कुल जे केसों आंकड़ो है 490 बताव्यो, तो 500 नजीक जई रह्या छे अने आगामी दिवसों में हजू पण आ केसों वधी शके छे। सत्तावार रीते भले मृत्यु ओछा दर्शाववामां आवी रह्या छे, परंतु वडोदराना जे अलग अलग कोर्पोरेशन द्वारा ज्यां कोविडना दर्दीओनी अंतिम विधि माटे शमशानोनी व्यवस्था करवामां आवी छे, ते शमशानोना साथे संકળાયેલા કર્મચારીઓ સાથે જે થોડા સમય પૂર્વે જ વાત કરી છે, તો ત્યાં લગભગ 24 કલાક દરમિયાન 30 થી વધુ અલગ અલગ શમશાનોની અંદર કોવિડ પ્રોટોકોલ મુજબ અંતિમ વિધિ કરવામાં આવી છે। તંત્ર ભલે કહેતું હોય કે તે કોવિડના દર્દીઓ તમામ નહોતા, પરંતુ તે ગંભીર બીમારીઓથી પીડાતા હતા અને કોરોના થયેલો હતો, તે માટે તેઓની કોવિડ પ્રોટોકોલ મુજબ અંતિમ વિધિ કરવામાં આવી છે। પરંતુ આ તમામ લોકો કોરોનાગ્રસ્ત હતા અને કોવિડ પ્રોટોકોલ મુજબ આ તમામ લોકોની અંતિમ વિધિ કરવામાં આવી છે। બીજી તરફ જે સતત કેસો વધી રહ્યા છે તેને કારણે તંત્ર દ્વારા જે સરકારી હોસ્પિટલો છે SSG અને ગોત્રી મેડિકલ હોસ્પિટલ, ત્યાં સૌથી વધુ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે। લગભગ 600 જેટલા બેડની વ્યવસ્થા બંને જગ્યાઓ પર કરવામાં આવેલી છે। તે સાથે જ અલગ અલગ જગ્યાઓ ઉપર 9,000થી વધુ व्यवस्था बेडनी थई चूकी छे अने 11,000 तरफ लई जवामां आवी रह्या छे। जे रीते सतत दर्दीओ वधी रह्या छे तेने कारणे खानगी होस्पिटलोने पण बेड वधारवा माटे सूचनाओ आपवामां आवी छे, तो केटली खानगी होस्पिटलो द्वारा अमुक होटलोने हायर करवामां आवी छे अने त्यां दर्दीओने शिफ्ट करवानी प्रक्रिया करवामां आवी रही छे। SSG હોસ્પિટલ ખાતે જે કોવિડની બિલ્ડિંગ અલાયદી ઊભી કરવામાં આવી છે, તે ઉપરાંત અન્ય જે સર્જિકલ વોર્ડની જે બિલ્ડિંગ છે ત્યાં પણ કોવિડનો વોર્ડ ઊભો કરવામાં આવેલો છે। એ જ રીતે ગોત્રી મેડિકલ કોલેજની અંદર કોવિડની જે અલાયદો વિભાગ છે તે ઉપરાંત અન્ય વિસ્તારોની અંદર પણ બેડની વ્યવસ્થા કરવા માટે સૂચનાઓ આપવામાં આવેલી છે। કોવિડ OSD ડોક્ટર વિનોદ રાવ દ્વારા સતત આ બંને હોસ્પિટલો તથા જે અન્ય સંબંધિત વિભાગોના અધિકારીઓ અને કર્મચારીઓ સાથે સતત પરામર્શ અને બેઠકોનો દોર જારી રાખવામાં આવ્યો હોય છે અને જરૂરી વ્યવસ્થાઓ કરવા માટે કહેવામાં આવ્યું છે। જે રીતના દર્દીઓની સંખ્યા વધી રહી છે તેને કારણે આગામી દિવસોમાં ઓક્સિજનના જથ્થાની કટોકટી સર્જાય તેવી સ્થિતિ છે। આ માટે પણ ગઈકાલે કોવિડ OSD ડોક્ટર વિનોદ રાવ દ્વારા કેટલાક સૂચનો અધિકારીઓને કરવામાં આવ્યા હતા અને કેટલીક ખાનગી હોસ્પિટલો દ્વારા હવે આપમેળે અલગ અલગ પ્લાન્ટની વ્યવસ્થા કરવામાં આવી રહી છે। આગામી દિવસોમાં જો દર્દીઓનો ઘસારો આ જ પ્રકારે રહેશે તો વડોદરામાં પરિસ્થિતિ વધુ વણસી શકે છે। સુરત અને અમદાવાદ જેવી પરિસ્થિતિ છે તેના કરતાં પણ વધુ ગંભીર સ્થિતિ થઈ શકે છે અને તેને પહોંચી વળવા માટે જ હવે જે અન્ય જિલ્લાઓમાં કે અન્ય શહેરોમાંથી વડોદરા મુખ્યત્વે મધ્ય ગુજરાતના જે પછાત જિલ્લાઓ છે ત્યાં સારવાર માટે SSG હોસ્પિટલ તથા વડોદરાની જે હોસ્પિટલો છે તેને પસંદ કરવામાં આવતા હોય છે અને આ જિલ્લાઓમાંથી દર્દીઓ અહીં સારવાર માટે આવતા હોય છે, તેનો સતત ઘસારો વધી રહ્યો છે। છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જે રિવ્યૂ કરવામાં આવ્યો તેમાં આ જિલ્લાઓના દર્દીઓ વધુ હતા, જેથી આ જિલ્લાના કલેક્ટરોને સૂચના આપવામાં આવી છે કે જે દર્દીઓને વધુ સારવારની જરૂર ન હોય તેઓને ત્યાં જ સારવાર આપવામાં આવે કે જેથી અહીં ઘસારો ન વધે અને જો અહીં ગંભીર દર્દીઓ આવેલા હોય તો તેઓનો જીવ બચાવી શકાય અને તેઓના જીવન સામે ખતરો ઊભો ન થઈ શકે। તંત્ર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, દાવાઓ પણ કરવામાં આવી રહ્યા છે, પરંતુ વાસ્તવિક સ્થિતિ એ છે કે વડોદરામાં ગંભીર સ્થિતિ છે, કેસો સતત વધી રહ્યા છે, મૃત્યુનું પ્રમાણ પણ વધુ રહ્યું છે, પરંતુ તંત્ર દ્વારા આંકડા છુપાવવામાં આવી રહ્યા છે। લોકોએ સ્વયંશિસ્ત જાળવવી પડશે અને ભીડભાડ બિલકુલ આભાર યુનુસ તમામ જાણકારી બદલ। તો સ્પષ્ટપણે પોઝિટિવ કેસીસ વધતા જણાઈ રહ્યા છે, બીજી તરફ મૃત્યુ આંકમાં પણ વધારો એ સૂચવે છે કે વડોદરાની સ્થિતિ અત્યારે ચિંતાજનક બનતી જઈ રહી છે।